હેલો ગાઈઝ, વેલકમ બેક ટુ અનધર વિડીયો ઓફ ગ્રુપ થિયરી. તો મિત્રો, આપણે અત્યાર સુધીમાં ચાર અલગ અલગ ડેફિનેશન જોઈ છે. એમાં પહેલી ડેફિનેશન થી ક્લોઝર પ્રોપર્ટી એટલે કે બાઇનરી ઓપરેશન, બીજી હતી કોમ્યુટેટિવ પ્રોપર્ટી, ત્રીજી હતી એસોસિએટિવ પ્રોપર્ટી અને ચોથી જે લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ હતી એ હતી એક્ઝિસ્ટન્સ ઓફ આઇડેન્ટિટી એલિમેન્ટ. તો મિત્રો, આપણે આજે જોવાનું છે એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સની ડેફિનેશન અને એને રિલેટેડ એક્ઝામ્પલ જોશું. તો એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સની આપણે ડેફિનેશન જોઈએ એ પહેલા મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો અથવા હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને જો તમને આ ચેનલનો અને વિડીયોનો કોન્ટેન્ટ સારો લાગે તો તમે તમારા મિત્રો સાથે પણ શેર કરજો કે જેથી તેમને ઉપયોગી થઈ શકે. તો જોઈએ ડેફિનેશન એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સ. તો આપણે જોવાનું છે એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સની ડેફિનેશન. આ ડેફિનેશન છે એ આઇડેન્ટિટીની જે ડેફિનેશન હતી એની જેવી જ છે. એમાં થોડોક ચેન્જ કરશો એટલે એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સની ડેફિનેશન મળી જશે. તો જોઈએ. લેટ G be a non-empty set and star be a binary operation on set G if for any A belongs to G there exists an element A dash belongs to G such that A star A dash is equal to E is equal to A dash star A, where E is an identity element of G, then A dash is called inverse element of A belongs to. તો પહેલા તો આ ડેફિનેશન સમજીએ. આ સેમ ટુ સેમ એક્ઝિસ્ટન્સ ઓફ આઇડેન્ટિટી જેવી ડેફિનેશન નથી. તો શું કહે છે કે G છે એ કોઈક નોન એમ્પ્ટી સેટ હોય અને સ્ટાર છે એનું બાઇનરી ઓપરેશન થાય. બાઇનરી ઓપરેશન એટલે ક્લોઝર પ્રોપર્ટી સેટિસ્ફાય કરે. ક્લોઝર પ્રોપર્ટી એટલે A સ્ટાર B બિલોંગ્સ ટુ G થાય. કોની માટે? તો કે એવરી AB બિલોંગ્સ ટુ G માટે. આ જે છે એ ક્લોઝર પ્રોપર્ટી નથી. તો એ બાઇનરી ઓપરેશન થઈ ગયું. જો A બિલોંગ્સ ટુ G માટે એલિમેન્ટ A લઉં એની માટે કોઈક એવો એલિમેન્ટ A ડેશ મળે કે જેથી A સ્ટાર A ડેશ ઇક્વલ ટુ શું થાય? E શું છે? આઇડેન્ટિટી એલિમેન્ટ છે. તો A ડેશ ને ઇન્વર્સ એલિમેન્ટ કહેવાશે. કોનો? A એલિમેન્ટનો. જો એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સમાં શું હતું કે બધા જ A માટે એક આઇડેન્ટિટી એલિમેન્ટ છે યુનિક મળતો હતો. એટલે કે આખા સેટના બધા જ એલિમેન્ટ માટે એક જ એલિમેન્ટ મળતો હતો E, અને અહીંયા આપણે લખતા હતા આઇડેન્ટિટી એલિમેન્ટ ઓફ સેટ G. પણ આ શું છે કે આ ઇન્વર્સ એલિમેન્ટ છે કોઈક પર્ટિક્યુલર એલિમેન્ટ માટે જ હશે. A નો ઇન્વર્સ A ડેશ થાય તો B એલિમેન્ટ લઉં તો એનું શું થશે? B ડેશ. એટલે કે બધા જ એલિમેન્ટ માટે ઇન્વર્સ તો એક્ઝિસ્ટ થાય પણ એ કેવો હશે? એલિમેન્ટ માટે યુનિક હશે, આખા સેટ માટે યુનિક હશે નહીં. ઉદાહરણ તરીકે જો A માટે મને A ડેશ મળે તો B માટે પણ મને A ડેશ ન મળે. B માટે શું મળશે? મને કોઈક બીજો એલિમેન્ટ B ડેશ મળશે. એ જ રીતે C માટે A ડેશ પણ ન મળે, B ડેશ પણ ન મળે. શું મળશે એની માટે? C ડેશ. એટલે કે એલિમેન્ટ માટે એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સ છે એ સેમ હશે પણ બધા જ સેટ આખા સેટના એલિમેન્ટ માટે ઇન્વર્સ છે યુનિક હશે નહીં. જ્યારે આઇડેન્ટિટી માટે શું હતું કે સેટનો કોઈ પણ એલિમેન્ટ લ્યો, આઇડેન્ટિટી એલિમેન્ટ સેમ જ મળતો હતો. આમાં એવું થશે નહીં. એટલે આ ખાસ યાદ રાખવાનું કે ઇન્વર્સ એલિમેન્ટ છે એ એલિમેન્ટ લેશો એના ઉપર ડિપેન્ડ કરશે. તો આનું એક એક્ઝામ્પલ છે એટલે વધારે ક્લિયર થશે. એક્ઝામ્પલ હવે જો A સ્ટાર A ડેશ ઇક્વલ ટુ E થાય તો A ડેશ છે એ ઇન્વર્સ એલિમેન્ટ થાય. પણ ક્યારે? ઇક્વલ ટુ આઇડેન્ટિટી થાય ત્યારે. તો એની માટે તો આપણે પેલા આઇડેન્ટિટી એલિમેન્ટ ગોતવો પડે. એટલે યાદ રાખવાનું કે તમને ઇન્વર્સ એલિમેન્ટ છે એ ડાયરેક્ટ મળશે નહીં. એની પહેલા આપણે શું કરવું પડશે? એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સ આઇડેન્ટિટી આપણે જોવું પડશે. જો આઇડેન્ટિટી એલિમેન્ટ એક્ઝિસ્ટ થાય તો જ તમને ઇન્વર્સ એલિમેન્ટ મળે. શું કામ? કારણ કે આપણે અહીંયા આઇડેન્ટિટી એલિમેન્ટની રિક્વાયરમેન્ટ છે. જો એ એક્ઝિસ્ટ જ ન થતો હોય તો આપણે આ કન્ડિશન ચેક જ ના કરી શકીએ. તો જે એક્ઝામ્પલ લઈએ એમાં આઇડેન્ટિટી એલિમેન્ટ મળતો છે એવા જ એક્ઝામ્પલ જોશું.
એટલે આપણને ઇન્વર્સ મળે, કારણ કે આઈડેન્ટિટી એલિમેન્ટ નહીં મળે તો ઇન્વર્સ પણ મળશે નહીં. તો એક એક્ઝામ્પલ જોઈએ, ઝેડ સ્ટાર a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ a પ્લસ b. આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું, આનો આઈડેન્ટિટી એલિમેન્ટ શું મળે છે એડિશન માટે? 0. હવે કોઈક એલિમેન્ટ હું a બિલોંગ્સ ટુ g અને g અહીંયા શું છે? z લઉં છું, તો મને એક એલિમેન્ટ એવો મળવો જોઈએ, કયો? a ડેશ z માં, કે જેથી શું થાય? a સ્ટાર a ડેશ ઇક્વલ ટુ શું થાય? આઈડેન્ટિટી થાય. તો અહીંયા a સ્ટાર એટલે શું છે? એડિશન, તો a પ્લસ a ડેશ, અને આઈડેન્ટિટી એલિમેન્ટ શું હતો આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું, એ જ મળશે અહીંયા 0. તો આના પરથી a ડેશ ની વેલ્યુ શું મળે? માઇનસ a. તો આનો મતલબ શું થયો? કે જો a બિલોંગ્સ ટુ z એલિમેન્ટ હોય તો એનો ઇન્વર્સ એલિમેન્ટ ઓફ a ઇઝ શું થશે? કે ઈ જે એલિમેન્ટ લ્યો એને શું કરી દેવાનું? આપણે માઇનસ વડે મલ્ટીપ્લાય કરી દેવાનું, એટલે માઇનસ a. ઉદાહરણ તરીકે હું z નો કોઈ એલિમેન્ટ લઉં, 3 બિલોંગ્સ ટુ z લઉં છું, તો આના જ પરથી શું મળે? ઇન્વર્સ એલિમેન્ટ મને -3 મળવો જોઈએ. અને આ ઓબ્વિયસ વસ્તુ છે. જોવો તો હું 3 માં એવી કઈ વેલ્યુ એડ કરું કે જેથી મને આન્સર 0 એટલે કે આઈડેન્ટિટી મળે? કઈ વેલ્યુ આવે? -3, કારણ કે આ પ્લસ માઇનસ થઈ જાય, માઇનસ એટલે 3 - 3 શું મળી ગયો? 0. તો જો 3 એલિમેન્ટ હતો, એનો ઇન્વર્સ શું મળ્યો? -3. એ જ રીતે જો હું 7 બિલોંગ્સ ટુ z લઉં તો આનો ઇન્વર્સ એલિમેન્ટ શું થાય? -7. અને -8 બિલોંગ્સ ટુ z લઉં તો આનો ઇન્વર્સ એલિમેન્ટ શું થાય? તો કે જે એલિમેન્ટ લ્યો છો એને માઇનસ વડે મલ્ટીપ્લાય કરી દો તો આ શું થઈ જશે? 8. z માટે કોઈ એલિમેન્ટ હું a લઉં તો એનો ઇન્વર્સ એલિમેન્ટ શું મળશે? -a. અને ક્યારે? જ્યારે બાઇનરી ઓપરેશન એડિશન હોય ત્યારે. બરાબર? પછી સેમ લાસ્ટ લેક્ચરમાં આપણે z ઉપર જ એક બાઇનરી ઓપરેશન મલ્ટીપ્લિકેશન ડિફાઇન કર્યું હતું. એની માટે પણ આપણે જોઈએ એક્ઝિસ્ટન્સ ઓફ ઇન્વર્સ શું મળે છે. શું હતો સેટ? z બાઇનરી ઓપરેશન સ્ટાર ડિફાઇન કઈ રીતે કર્યું હતું? a સ્ટાર b ઇઝ ઇક્વલ ટુ a ઇન્ટુ b. અને આમાં આપણને આઈડેન્ટિટી એલિમેન્ટ શું મળતો હતો? 1. જો તમારે જોવું હોય કે આ વેલ્યુ કઈ રીતે આવે છે, e ઇક્વલ ટુ 1 અને આ એક્ઝામ્પલમાં e ઇક્વલ ટુ 0. જો તમારે આ શીખવું હોય તો તમે આઈ બટન પર ક્લિક કરીને તમે વિડીયોની લિંક મળશે, એ તમે રેફર કરી શકો છો. તો હવે જોઈએ આની માટે આઈડેન્ટિટી એલિમેન્ટમાં e ઇક્વલ ટુ 1 છે તો ઇન્વર્સ શું મળશે? તો કોઈક a બિલોંગ્સ ટુ હું z લઉં અને એક એવો એલિમેન્ટ મને a ડેશ મળવો જોઈએ z માંથી કે જેથી શું થાય? a સ્ટાર a ડેશ શું થવું જોઈએ? e. હવે a સ્ટાર a ડેશ એટલે શું થાય? a ઇન્ટુ a ડેશ આના પરથી, અને e ની વેલ્યુ શું છે આમાં? 1. તો a ડેશ ઇક્વલ ટુ શું થાય? 1 અપોન a. અને આ શું થાય? બિલોંગ્સ ટુ z થાય કે ના થાય? વિચારો. આ બિલોંગ્સ ટુ z થાય નહીં. શું કામ? બધા જ a માટે ના થાય, ખાલી a ઇક્વલ ટુ હું 1 લઉં અથવા -1 લઉં ત્યારે થશે, ત્યારે જ આ વેલ્યુ ઇન્ટીજર મળશે. અધરવાઇઝ જો હું a ની વેલ્યુ 1 અને -1 ન લઉં તો બધી જ વેલ્યુ માટે 1 અપોન a આ શું થાય? ડઝ નોટ બિલોંગ્સ ટુ z. આ રેશનલ નંબર મળશે, ઇન્ટીજર મળશે નહીં. ઉદાહરણ તરીકે a ઇક્વલ ટુ 3 લઉં તો આ શું મળે? 1/3. 5 લઉં તો શું મળે? 1/5. તો આ બધા બિલોંગ્સ ટુ z થાય નહીં. તો આની માટે મને ઇન્વર્સ એલિમેન્ટ ના મળે. બરાબર? કે કોઈ પણ એલિમેન્ટ હું લઉં a, એની એલિમેન્ટ છે ને, એટલે કોઈ પણ એલિમેન્ટ a બિલોંગ્સ ટુ g માટે એક એવો એલિમેન્ટ a ડેશ મળવો જોઈએ કે જેથી શું થાય? a સ્ટાર a ડેશ ઇક્વલ ટુ e થાય. એટલે કે બધા જ એલિમેન્ટ માટે મને ઇન્વર્સ એલિમેન્ટ મળવો જોઈએ, પણ અહીંયા બધા જ એલિમેન્ટ માટે ઇન્વર્સ મળતો નથી. ખાલી કોની માટે મળે છે? a ઇક્વલ ટુ 1 માટે અને -1 માટે. બાકી બધા માટે ઇન્વર્સ એલિમેન્ટ મળશે નહીં. Therefore for z over binary operation star is equal to multiplication, there does not exist inverse element for every a belongs to z. એટલે કે કોઈ પણ એલિમેન્ટ માટે નહીં મળે. ક્યારે? કન્ડિશન હજી એક ઇક્વલ છે કે a does not equal to 1 અને -1, કારણ કે એની માટે મળે છે, બાકી કોઈ માટે મળશે નહીં. અને જો આની માટે ના મળે તો ઇન્વર્સ એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે નહીં. તો આ બે એક્ઝામ્પલ હતા. એકમાં જોયું આપણે ઇન્વર્સ એલિમેન્ટ એક્ઝિસ્ટ થાય છે અને બીજામાં જોયું ઇન્વર્સ એલિમેન્ટ એક્ઝિસ્ટ થશે નહીં. તો મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું કે એલ્જિબ્રિક સ્ટ્રક્ચર આ જે છે z સ્ટાર
એ જોયું કે આપણે જેમ ઝેડ બદલતા જઈએ છીએ ને સ્ટાર બદલતા જઈએ છીએ તો એ અમુક કન્ડિશન સેટિસ્ફાય કરે છે, અમુક કન્ડિશન સેટિસ્ફાય કરતા નથી. તો એના પરથી આપણે એને અમુક ટાઈપમાં ડિવાઈડ કર્યા છે. એ ટાઈપ વિશે આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. થેન્ક યુ ફોર જોઈનિંગ.